પાછળ હું પાછળ વિષય કઈ કહેવા માંગુ છું. પાછળ એ સુસંસ્કારનું સ્થાન છે જેમાં ઘણા બધા વિષયો જાણવા મળે છે. જીવ દયા, મૈત્રી ભાવ, ગરીબોને દાન આપવાનું, બાળકોને જીવન જીવવાની કળા શીખવે છે. જીવન કેવું બનાવવું, કેવા મિત્રો સાથે સોબત રાખવી, કેવા વિચારો કરવા, વિનયપૂર્વક ભણવું, સહન કરતા શીખવું, સાચું બોલવું, જૂઠું ના બોલવું, આ બધી વાતો પાછળમાં સ્ટોરી જેમ શીખવાડે છે. ધર્મને જાણવું હોય તો પાછળ જવું જોઈએ. મારી પાછળ એક હોસ્પિટલ સમાન છે જેમાં કોઈ પણ ડોક્ટર કામ નહીં કરી શક્યા. એ દર્દનું ઓપરેશન કરવામાં આવે છે. એ દર્દનું નામ છે મિથ્યાત્વ. સૌ પ્રથમ તો વિનય નામની ગાદી પર સુવડાવી, વિવેક નામના કોશિકા પર શિર ઝુકાવી, શ્રદ્ધા નામનું ક્લોરોફોર્મ સુંઘાડી, પેટમાંથી મિથ્યાત્વ ગાંઠ કાઢી નાખી, ક્ષમા નામનું ઇન્જેક્શન આપી, ક્ષમતા નામની ટેબ્લેટ ખવડાવી, આ બધી કષાય રૂપી જંતુને દૂર કરવામાં આવે છે. આ દરમિયાન દયારૂપી ગ્લુકોઝના બાટલામાંથી શક્તિ આપવામાં આવે છે. તમને પણ આવી મિથ્યાત્વની પીડા થતી હોય તો તમે પણ આવી પાછળમાં આવી તેનું સમાધાન કરી શકો છો. આત્માને કર્મો વળક્યા છે ટાઈટ, એને તોડવા માટે માનવ ભાવ છે લાઈટ, એ તો છે સમ્યક રૂપી લાઈટ. મહાવીર કે સૈનિક બને કે સિપાઈ, હમ કે સિપાઈ.